વેલકમ ટુ મિત્સ કિચન. માય સેલ્ફ મિત્તલ પટેલ. આજે આપણે બનાવીશું સ્ટફ ફરાળી ઇડલી, જે રેગ્યુલર ઇડલી જેવી જ સોફ્ટ અને જાળીદાર બની છે અને બનાવવી પણ સરળ છે. આ બેટરમાંથી તમે ઢોકળા પણ બનાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. આવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. બેટર બનાવવા માટે 1 કપ મોરૈયો અને 1/2 કપ સાબુદાણા મેં અહીં 6 to 5 અવર પહેલેથી જ પલાળીને રાખ્યા છે. તમે જોઈ શકો છો સાબુદાણા પલળીને સોફ્ટ થઈ ગયા છે. તો હવે પાણી નિતારી લઈ પીસવા માટે એક મિક્સચર જારમાં પલાળેલો મોરૈયો અને સાબુદાણા એડ કરી 1/2 કપ દહીં એડ કરીશું અને પીસી લઈશું. મને અહીં બેટર થોડું થીક લાગે છે, તો પાણી 2 ટેબલસ્પૂન જેટલું એડ કરી ફરી પીસી લઈશું. આવી સ્મૂથ ફ્લોઈંગ કન્સિસ્ટન્સી બેટરની આવે એટલે એક બાઉલમાં નીકાળી લઈશું અને ઢાંકી 1 અવર રેસ્ટ માટે મૂકી દઈશું. સ્ટફિંગ બનાવવા માટે સૌથી પહેલાં એક લોયામાં 2 ટેબલસ્પૂન તેલ એડ કરીશું. ગરમ થઈ જાય પછી જીરું 1 ટીસ્પૂન, મીઠો લીમડો, લીલા મરચાં 1 ટેબલસ્પૂન એડ કરી સાતળી લઈશું. બાફેલા બટાકા 1/2 કપ એડ કરીશું. મીઠું 1 ટીસ્પૂન, મરી પાવડર 1/2 ટીસ્પૂન, હળદર 1/2 ટીસ્પૂન એડ કરી મિક્સ કરી લઈશું. ટામેટું 1/2 કપ એડ કરી મિક્સ કરી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. થોડું બેટર અલગથી તપેલીમાં લઈ તેમાં ઈનો 1 ટીસ્પૂન એડ કરીશું અને બધા બેટરમાં એકસાથે ઈનો એડ નહીં કરીએ. હવે ઇડલીનું સ્ટફ અને બેટર એડ કરી ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરીશું. સ્ટીમ કરવા માટે મેં અહીં તપેલામાં પાણી ઉમેરી કાઠું મૂકી અને સિમ્પલ સ્ટીમરનો યુઝ કર્યો છે અને હવે 10 મિનિટ ઢાંકી અને સ્ટીમ થવા દઈશું. રેડી થઈ ગઈ છે ફરાળી ઇડલી. તો તેને સર્વ કરી લઈએ. તો તમે પણ હવે વ્રત ઉપવાસમાં આ જાળીદાર સોફ્ટ સ્ટફ ઇડલી જરૂરથી ટ્રાય કરો અને રિવ્યૂને કમેન્ટ બોક્સમાં જણાવો.